ધીરેન્દ્ર રાંધેજા કોમેડી શો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટ્રિંગ, થેન્ક યુ. હેલો, હાય. જોબ કરે છે ને? જી. બસની રાહ જુઓ? હા, બસની રાહ જુઓ. આઈ નથી તમારી બસ? ના, હવે તૈયારી જ છે. અચ્છા, તમારે ક્યાં જવાનું? હું બસની રાહ નથી જોતી, મારે તો અહીં સુધી જ જવું છે. આ સર્કલ છે ને ત્યાં સુધી જ. અચ્છા, તો ચાલી ના હોય? ના, એટલે મને થોડી પ્રોબ્લેમ છે. એટલે શું, પગમાં કોઈ પ્રોબ્લેમ છે? ના ના, એવું નથી, પણ ત્યાં રસ્તામાં છે ને અમુક લુખાઓ બેસી રહે છે. અચ્છા, અને પછી આડું અવડું બોલે, અને મને એ બધું પસંદ નથી. એટલે સર, આજના છોકરાઓને થઈ શું ગયું છે કે ખબર નથી પડતી. જાણે કોઈ દિવસ છોકરી ના જોઈ હોય એમ ગમે તેવી ટીખળો કર્યા કરતા હોય છે. ઇફ યુ ડોન્ટ માઇન્ડ, તમને જો કોઈ પ્રોબ્લેમ હોય તો હું હેલ્પ કરી શકું છું. તો તમે મને થોડું આગળ સુધી મૂકી જશો? તમારી બસ ત્યાં ઊભી રહેશે. નો પ્રોબ્લેમ, બસો તો આવતી જ રહે છે એટલે ટેન્શન નથી. લેટ્સ ગો. જો કેવી આંગળીઓ ને બાંગળીઓ કરે છે. તમે ચિંતા ના કરો, હું છું ને તમારી સાથે. ચાલ, ગભરાશો નહીં, હું છું ને. શું છે, કોઈ દિવસ છોકરી નથી જોઈ? અને અહીં એમાં આંગળીઓ બાંગળીઓ શું છે? ખોટી કમેન્ટો પાસ કરો છો? મારી સાથે છે, બોલો શું કરે છો? આજ પછી આ ગાડી આ બધો અડ્ડો જમાઈને બેહતા નહીં, ગંડેરા ભગાઈ નાખે તમારા. હોશિયારીઓ કરો છો? નાલાયક વિદ્યા સિવાય કઈ આવડે જ બીધું. ચલો બસ બસ, હવે અહીંયાથી તું આગળ જતી રહીશ. પણ તમારે તો ત્યાં સર્કલ સુધી જવું હતું ને. હા, પણ હવે મને કોઈ ખતરો નથી, અહીંયા બધા સારા માણસો છે. અચ્છા અચ્છા, નો પ્રોબ્લેમ. અચ્છા, તો પછી મારે બસ તમે અહીંયાથી જ પકડો બસ, સર્કલ તમને દૂર પડશે. અચ્છા, એવું છે. નો પ્રોબ્લેમ, નો પ્રોબ્લેમ. થેન્ક યુ, થેન્ક યુ, વેલકમ, બાય. હેલો, ગુડ મોર્નિંગ. આજે પણ જવું જ પડશે ને? હા. ઓકે ઓકે. અચ્છા, તમારે કોઈ જોબ બોબ ચાલે છે આ બાજુ? ના ના, એવું નથી. આ બાજુ છે ને મારે ડોક્ટર છે, મારી સ્કિન પ્રોબ્લેમ છે થોડી. મારી સ્કિન છે ને ઓઇલી છે. ઓકે, તો ત્યાં મારી ટ્રીટમેન્ટ ચાલે છે. જી. તો એટલે હું જાઉં છું. ડોક્ટરે કીધું છે કે 10 સિટિંગ લેવાની, પણ હવે ટ્રીટમેન્ટ કરતાં કરતાં ખબર પડી કે હવે 2-4 સિટિંગમાં પતી જશે. ભગવાન કરે ને સારું પતી જાય આ 2-4 સિટિંગમાં, કેમ કે અહીંયાથી જવું મટે ને. અરે ડોન્ટ વરી, હું છું ત્યાં સુધી તો તમને મૂકી આવીશ. ચાલો જઈએ. થેન્ક યુ. હજુ તમે લોકો સુધર્યા નહીં એમ ને? અહીં નહીં પાછો અડ્ડો જમાઈને બેસી ગયા? શરમ શરમ જેવું કંઈ છે તમારી લોકોની અંદર છે કંઈ? અને તું, તારા મોઢામાં તો મૂછો નથી ફૂટી, અને એ ગાડી આ છોકરીઓને જોવાને તાકવા આવી ગયો છું. તું આવા મો બાપ સંસ્કાર આપે છે? મને લાગે છે આ છે ને આ ટીમનો લીડર લાગે છે. સુધરભાઈ સુધર, આ વગર કોમનો આડો નું ઉભો ફાટ્યો છું ને, એના કરતો ગેરદેન સંસ્કારની ચોપડીઓ વોચ તો બુદ્ધિ આવે. એ ભાઈ, આ સરકારી રસ્તો તે ખરીદીલો નહીં. સરકારી જગ્યા છે તો બેહવાની કોઈને ના નથી પાડી, પણ બેહીના આ છોકરીઓની ટીખળો કરવી, એમની મશ્કરીઓ કરવી, એવું કોણે કીધું તમને? સીધા રજો ની તો સરકારમાં જમા કરાવી દે. સુધરતા નથી સાલાઓ, ચલાડ. તો બસ આગળ તો હવે કોઈ ખતરો છે નહીં, તો તમે જઈ શકો છો. હા ને, તમને એવો પ્રોબ્લેમ હોય તો મૂકવા આવું, કોઈ ઇશ્યુ નથી એમાં. અરે ના ના, હવે તો જતી રહી. હા, પણ તમે એ લોકોને જબરા તડકાયા. હા, અને તમે મને કીધું ને લે હેડ, ગભરાઈ ગયા બધા. જોરદાર તડકાયા તમે એ લોકોને. ઓકે ઓકે, ચલો હું જાઉં. બાય, થેન્ક યુ, બાય. આવું રોજ રોજ તમને તમારી હેલ્પ લેતા મને તો શરમ આવે છે. આ જલ્દી પતી જાય તો સારું મારે. ચિંતા ના કરો, હું છું ને. ચાલ, ર ર ર ર
શરમ નિવે મિલતી દીસે તમે લોકોએ તો. હું તમને સમજાય સમજાય થાક્યો, તમે નહીં સુધરો. ચિયાક દાડો જો મારી ખોપરી છે ને તો બધોના ગંડેરા ભાજી નાખે. હજુ બી કહું છું કે આ જગ્યા છોડ દેજો. ગમે તે જતી આવતી છોકરીઓને છેડતી કરો છો, નાલાયકો. કઈ શરમ જેવું છે કે નહીં તમારી અંદર? હે, કઈ શરમ બરમ રાખી છે તમે? આ બિચારી આ છોકરીને તમે છેડતી કરો છો. શરમ નિવે મિલતી દીસે તમે લોકોએ. અરે કેટલી વાર સમજાવવાનું, માણસ હોય એને સમજાવીએ. બુદ્ધિના બારદોણો છો તમે લોકો. કેટલી વાર કહેવાનું કે આ જગ્યા ઉપર બેસવાનું ને બેસો તો શાંતિથી બેસો, જતી આવતી છોકરીઓને છેડો નહીં. બુદ્ધિ જેવું છે તમારી અંદર? તમારા ઘરના સભ્ય સાથે કોઈ આવું કરે તો તાંટો લાકડીઓ લઈને નીકળી જશો દિયોર. એટલે તમારા ઘરના સભ્યો તમારા ઘરના સભ્યો અને બીજાના ઘરના સભ્યો માટે આપણી કોઈ જવાબદારી નહીં બનતી? નાણાક વિદ્યા ચાલુ કરી દીધા છે. લંપટ લોકો, ફાટ મારી જશો એમ લાગે છે. બધાને સબક શીખવાડવો પડશે મારે. ચિયાક દાડો, તું લબર મુશિયા, તને કહું છું, બાપમો રાજે આ તારી ગેંગ બંગાથી હટાવી લેજે. નહીં તાર ચિયાક દાડો, તારો ડોકું પોકું મેળી નાખે હોય થી છોકરીઓને છેડતી કરું છું. દેખાય છે કેટલી ભોડીન કેટલી વ્યવસ્થિત છોકરી છે. અંદર નહીં પડતી. મારો હારો, શું ધંધા મોડે છે તે? હા, શું છે પણ? ઓલો પારકી બળ્યો હાથે લપટા મારવા નીકળ્યો છું. અરે ચમ, કોની પારકી ભાઈ? મને મારવાન કેતો તો નહીં. મારા હારા લાગે છે. ઓય ઓલે સોડાવો મને. ઓને ઓલે ઓય મારી છોડાય. ઓય ઓલે સત્તા ધણીએ બીજા હારે ફરું છું. હા, થુપીસ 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 છોડ. એટલે તમે પૈણેલો છો? આ મારો ધણી છે. મેડમ, તમે પૈણેલા હતા, તમારા ઘરવાળા છે તો તમે મારો હાથ જાલી જાલીને રોજ અહીંથી લઈ જતા હતા અને તમે મને અહીં ગાડી આ તમારા ધણી હાથે કૂટાઈ નાખ્યો. તો મેં કંઈ તમારું ખોટું કર્યું છે? મેં ના ના કંઈ ખોટું નહીં કર્યું. ઓ ટાટા પડો, બચારો બીવાય ને મરી જશે. ઉભા રહો. એમાં એવું થયું ને કે આરા છે ને વચ્ચે બીમાર પડ્યા હતા, તો ડોક્ટરે એવું કીધું કે અમને લોહી ચડાવવું પડશે. તો ખબર નહીં કેવા મરિયલ માણસને લોહી ચડાવી દીધું ને, તો હાવ મરિયલ ના મર થઈ જાયેલા. જે આવે અમને થપ્પડ મારી જાય, જે આવે એ મારી જાય. હમણાં કાલને જ પરમ દિવસની જ વાત કરું, એક નાનું છોકરું આવડું ટાબરી હોય ને અમને થપ્પડ મારીને જતું રહ્યું. બોલો. એટલે પછી મેં આ બધો આઈડિયા કર્યો કે તમને અમને કરીને છોડો, કૂટી નાખ્યો હમણાં. એવી રીતે જતી હતી ને તો એમને મર્દાનગી જાગી જાય. મર્દાનગી જાગી? અરે આ તો દિયો રાક્ષસ જાગ્યો છે, રાક્ષસ. હારજુ તમે મને છોડાયો, નહીં તો હમણાં ગુજરી જતો. અને આ પેલી તમારી ટ્રીટમેન્ટની વાત કરતા હતા, એ આ ટ્રીટમેન્ટ એમ ને? બરાબર. આ તમારી ટ્રીટમેન્ટમાં મારે કોઈ હોસ્પિટલમાં ડોક્ટર પાસે ટ્રીટમેન્ટ લેવી પડતી. હવે મને જરા એટલું કહેજો, હમણાં મને જે માર્યો હતી બમ્પા કાલ્યો છે અને હમણાં હું હોસ્પિટલ જઈને ડોક્ટર એમ કહે છે કે તમારે લોહી ચડાવવું પડશે, તો આ ભાઈ લોહી આલશે મને? આલ દેશે પૂરેપૂરું. તો બરાબર છે, તો મારો બદલો વળશે. પછી હું કૂટું એને. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, કોઈ બસ સ્ટેન્ડ ઉપર આવી રૂડી રૂપાળી છોકરી એમ કે કહી હુધી મેલી જો, તો પહેલાં ગોમમાં તપાસ કરજો કે આખા ગોમમાં ચિયા કે લોહી બોઈ સડાવડાવ્યું છે કે નહીં એમ. હેડમ કે સર્કલ વાળી.